HNS ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે એક યુનિક ફરાળી રેસીપી ક્રિસ્પી ફરાળી ટિક્કી બનાવીશું। કેળા અને સાબુદાણામાંથી બનતી આ ક્રિસ્પી ફરાળી ટિક્કી ખાવાની ખૂબ જ મજા પડે છે। તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ। ક્રિસ્પી ફરાળી ટિક્કી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં અડધો કપ સાબુદાણા લઈ તેને ચોખ્ખા પાણી વડે 3 થી 4 વખત ધોઈ લેશું। જ્યાં સુધી સાબુદાણાને ધોતી વખતે પાણી ચોખ્ખું ના થાય ત્યાં સુધી સાબુદાણાને ધોવાના છે। આ રીતે સાબુદાણાને ધોવાથી સાબુદાણાની સપાટી ઉપર જે એક્સ્ટ્રા સ્ટાર્ચ લાગેલો હોય તે દૂર થઈ જાય। સાબુદાણાને ધોયા પછી આ રીતે ચોખ્ખું પાણી રહેવા લાગે એટલે આ પાણીને કાઢી લેશું। હવે અડધો કપ પાણી ઉમેરીને સાબુદાણાને 1 કલાક માટે પલાળી દેશું। હવે 2 થી 3 બટેટાને ચોખ્ખા પાણી વડે ધોઈને લઈ તેના આ રીતે કટકા કરીને આ બટેટાને બાફી લેશું। બાફેલા બટેટાને ઠંડા થવા સાઈડમાં રાખીશું અને હવે 1 કલાક પછી સાબુદાણાને ચેક કરીએ તો જોઈ શકાય છે કે સાબુદાણા પાણી એબ્ઝોર્બ કરીને મસ્ત ફૂલાઈ ગયા છે અને તે પલળી પણ ગયા છે। હવે આ સાબુદાણામાં જે એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લેશું અને ત્યાર પછી આ સાબુદાણાને એક પ્લેટમાં લઈને પ્લેટમાં ફેલાવી દેશું અને હવે આ પ્લેટને થોડીવાર માટે પંખા નીચે રાખી દેશું જેથી કરીને સાબુદાણા થોડા ડ્રાય થઈ જાય। હવે આ બાફેલા બટેટા ઠંડા થઈ ગયા છે તો તેને ખમણીની મદદથી ખમણી લેશું। બટેટા ખમણાઈ જાય ત્યાર પછી એક કેળું લઈ તેની છાલ કાઢીને તેને પણ ખમણી લેશું અને હવે તેમાં 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન તપકીરનો એટલે કે આરાનો લોટ, 1 ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું। બધી જ વસ્તુ સરસથી મિક્સ કરી લીધા પછી આપણો આ ટિક્કી બનાવવા માટેનો માવો તૈયાર છે। તો હવે બંને હાથને થોડા તેલવાળા કરી લઈ જે માવો તૈયાર કર્યો છે તેમાંથી થોડો માવો હાથમાં લેશું અને ત્યાર પછી તેનો આ રીતે ગોળ ગોળો બનાવીને તેને આ રીતે ટિક્કીનો શેપ આપીશું। આ રીતે ટિક્કીનો શેપ અપાઈ જાય પછી આ ટિક્કીને આપણે જે સાબુદાણાવાળી પ્લેટ હતી તે સાબુદાણાવાળી પ્લેટમાં રાખીને તેને બંને સાઈડ આ રીતે ફેરવી દેશું જેથી કરીને ટિક્કી ઉપર આ રીતે સાબુદાણા ચોંટી જશે અને હવે તેને હાથ વડે આ રીતે થોડા થોડા થપથપાવી લેશું જેથી સાબુદાણા ટિક્કીમાંથી ઉખડી ના જાય। હવે આ ટિક્કીને સાઈડમાં એક પ્લેટમાં રાખી દેશું અને હવે આ જ રીતે બાકીની બધી ટિક્કી તૈયાર કરીશું। ટિક્કી બનાવતી વખતે આ બટેટાનો માવો વધારે ઢીલો લાગતો હોય તો તેમાં તમે તપકીરનો લોટ અથવા તો રાજગરાનો લોટ વધારે ઉમેરી શકો છો અને એ સિવાય જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો આ માવાને થોડીવાર ફ્રીજમાં રાખી ત્યાર પછી તેની ટિક્કી બનાવવી। આ રીતે બધી ટિક્કી તૈયાર થઈ જાય પછી તેને તળવા માટે તેલ ગરમ મૂકીશું। તેલ સરસથી ગરમ થઈ જાય એટલે પહેલાં તેમાં એક જ ટિક્કી તળીશું જેથી કરીને જો તેલ બરાબર ના આવ્યું હોય અથવા તો વધારે આવ્યું હોય તો બધી ટિક્કી ના બગડે। આ ફરાળી ટિક્કીને તેલમાં ઉમેર્યાની 1 થી 1.5 મિનિટ સુધી તેને અડવાની નથી। 1 થી 1.5 મિનિટ પછી તેને ઝારાની મદદથી થોડી જગ્યા ફેરવીને તેની સાઈડ ચેન્જ કરીશું અને હવે આ જ રીતે સાઈડ ચેન્જ કરતાં કરતાં આ ફરાળી ટિક્કી ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું। હવે જોઈ શકાય છે કે આ ટિક્કી ગોલ્ડન બ્રાઉન કલર જેવી થવા લાગી છે તો ઝારાની મદદથી તેને તેલમાંથી બહાર કાઢી બધું જ તેલ નિતારી લઈને તેને એક પ્લેટમાં કાઢી લેશું અને હવે આ જ રીતે બાકીની બધી ટિક્કીને તળી લેશું। બધી ટિક્કી તળાઈ જાય ત્યાર પછી આ ગરમા ગરમ ક્રિસ્પી ફરાળી ટિક્કીને સર્વિંગ પ્લેટમાં ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું। અહીંયા જોઈ શકાય છે કે આ ટિક્કી ઉપરથી કેટલી મસ્ત ક્રિસ્પી બની છે અને સાથે સાથે આ ક્રિસ્પી ફરાળી ટિક્કી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે।
તો તમે પણ આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.